This conference will now be recorded. This conference will now be recorded. Good morning, sir. Good morning. तो बाळको आपणे AS20 ના અંદર ગઈકાલે બેઝિક EPS કઈ રીતે મળે એના ક્વેશ્ચન્સ જે છે એ આપણે કરેલા હતા. હવે આજથી સ્ટાર્ટ કરીએ છીએ રાઈટ ઇશ્યુ ના ક્વેશ્ચન્સ, કે જેમાં ઓબ્વિયસલી જો કંપની એ ડ્યુરિંગ ધ યર રાઈટ ઇશ્યુ આપેલો હોય એના શેર હોલ્ડર્સ ને, રાઈટ ઇશ્યુ ઓફર જો કરેલી હોય, તો એ રાઈટ ઇશ્યુને કઈ રીતે તમે વેઇટેડ એવરેજ નંબર ઓફ શેર્સ ગોતવા માટે યુઝ કરી શકશો. તો પહેલા તો હું સ્ક્રીન ને શેર કરી દઉં ભાઈ. આઈ થિંક તમારા લીથામાં મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી રાઈટ ફેક્ટર રિલેટેડ કઈ લખ્યું નથી. તો રાઈટ ઇશ્યુ બાળકો, આપણે પેલા એસ પ્રમાણે જે પ્રોસેસ કીધી છે રાઈટ ઇશ્યુ માટેની એ જરાક આપણા નોટમાં લખાવી લઈએ. First, find out થિયોરેટિકલ નો સ્પેલિંગ ખોટો લખાણો છે મારા ભાઈ, નીચે સાચો લખ્યો. Thank you.
ભાઈ હું કઈ ભૂલતો નથી પણ મારો અવાજ બધાને ક્લિયર આવે છે ને ભાઈ? હા સર આવે છે.
તો બધાએ લખ્યું ભાઈ, યસ સર, યસ સર. કોઈ બાકી નથી ને? એક મિનિટ, લાસ્ટ બાકી છે. ઓકે. Done. બધાને ભાઈ? હા સર. તો બાળકો, હવે આપણે સમજવાનું છે કે જો કંપની એક પર્ટિક્યુલર યરમાં રાઈટ ઇશ્યુ જો લ્યાવે, તો સૌથી પહેલા તો રાઈટ ઇશ્યુ એટલે શું એ તમને ખબર હોવી જોઈએ. તો ઓબ્વિયસલી આપણે બધાને ખબર છે કે કંપની ને ફંડ જે છે એ ટાઈમ એન્ડ અગેન ફંડની રિક્વાયરમેન્ટ જે છે એ રહેતી હોય છે, અને આ ફંડની રિક્વાયરમેન્ટને પૂરી કરવા માટે ઓબ્વિયસલી કંપની પાસે એક બે રસ્તાઓ છે કે આઈધર કાં તો એ નવો ઇશ્યુ જે છે એ માર્કેટમાં લઈ આવે, આઈપીઓ જેને આપણે કહીએ છીએ, ઓર માર્કેટમાંથી પૈસા ઉછીના લે. બરાબર, ઉછીના પૈસા લે તો એ લિવરેજ જે છે એ વધશે. તમે ફાઇનાન્સના અંદર તમે સમજશો એ ખરી, લિવર્ડ કંપની અને અનલિવર્ડ કંપની કોને કહેવાય, જેમાં ટાઈમલી રિપેમેન્ટની માથાકૂટ આવશે. બરાબર, અને ઓબ્વિયસલી તમારે ટૂંકમાં વિથ ઇન્ટરેસ્ટ રૂપિયા જે છે પે કરવાના થશે. આઈપીઓ, ફ્રેશ આઈપીઓ લેવામાં માથાકૂટ એ છે કે એની પાછળ ખર્ચો જે છે, કારણ કે તમારે તે આઈપીઓ જે છે મફત નથી થતો, કોસ્ટ ઓફ ઇક્વિટી જે છે એક લાર્જર અમાઉન્ટમાં તમારે ટૂંકમાં ઇન્કર કરવાની આવશે. બરાબર, આની જગ્યાએ કંપની પાસે એક ત્રીજો રસ્તો છે, જે રીતે આપણે બધા હ્યુમન અપ્રોચને જો ફોલો કરીએ કે આપણે બધા લોકોએ જે છે એ શું કરીએ છીએ બેઝિકલી, તો કે જ્યારે પણ મને પૈસાની જરૂર પડે તો ઓબ્વિયસલી હું સૌથી પહેલા કોની પાસે જાઉં છું, તો કે સૌથી પહેલા જે લોકો મને ઓળખે છે. બરાબર, હું એવા લોકોને સૌથી પહેલા જે છે એ હું પ્રિફર જે છે એ કરીશ પૈસા માટે, કે ભાઈ જે લોકો ટૂંકમાં મને પહેલેથી જાણે છે. બરાબર, તો ત્યાંથી પૈસા મળવાના ચાન્સીસ વધારે છે, અને પ્લસ ત્યાં ટર્મ્સમાં પણ જે છે એ થોડીક મને લિબરલ ટર્મ્સ જે છે એ મળી શકે. કંપની પણ આ સેમ અપ્રોચ અપનાવી શકે છે કે રાધર દેન પૈસા માર્કેટમાંથી એક ફ્રેશ ઇન્વેસ્ટર પાસેથી ખરીદવા કે ઉપાડવા, એની જગ્યાએ એક પોતાના જ એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર્સને એક એવો ઓપ્શન આપી શકે કંપની
કે જેમાં એ શેર હોલ્ડર્સ ને એવું કે ભાઈ બીકોઝ ઓફ તમે અમારી કંપનીમાં શેર હોલ્ડર છો તો તમારા શેર હોલ્ડિંગ ના બેઝિસ ઉપર અમે તમને ઓફર આપી રહ્યા છીએ 1:1 ના શેર્સ થી. એટલે જો મારી પાસે કોઈ કંપનીના 100 શેર્સ હોય તો કંપની 100 શેર્સ ની સામે મને નવા 100 શેર્સ સબસ્ક્રાઇબ કરવાની ઓપ્શન કે ઓફર આપી રહી છે. બરાબર, આ ઓફર મારે એક્સેપ્ટ કરવી કે નહીં, બરાબર, એ મારા ઉપર છે. આ કોઈ કમ્પલસરી નથી કે કંપની મને ઓપ્શન આપે એ ઓપ્શન ને હું એક્સેપ્ટ કરી જ લઈશ, બરાબર, હું એને રિજેક્ટ કરી શકું અને હું એને રીઅનાઉન્સ કરી શકું. એટલે કે હું ધારું તો કંપનીને એવું ઇન્સ્ટ્રક્શન આપી શકું કે મને જે મારા શેર હોલ્ડિંગ ઉપર 20 ઓપ્શન મને મળી રહ્યો છે 100 શેર્સ સબસ્ક્રાઇબ કરવાનો, એ મારે નથી જોઈતો, તમે ફલાણા ભાઈને જે છે એ મારી જગ્યાએ એ ઓફર આપી દે, બરાબર. તો એને રાઈટ ઓપ્શન નું રીઅનાઉન્સમેન્ટ કર્યું કહેવાય. તમે આંગળી ચીંધી શકો છો કે ભાઈ તમે મારી જગ્યાએ આ ભાઈને આપી શકો. એટલે જ આ ઓપ્શન નું નામ આપણે રાઈટ ઇસ્યુ આપેલું છે. રાઈટ જે છે એ મારા એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડિંગ ના બેસિસ ઉપર મને એક્સક્લુઝિવ રાઈટ મળી રહ્યો છે કે કંપની જે શેર્સ ઇસ્યુ કરી રહી છે, બરાબર, એ શેર ના અંદર મારે જોડાવું કે નહીં, અથવા તો મારે મારી જગ્યાએ કોઈ બીજાને આ શેર અનાઉન્સ કરી દેવા હોય તો એ રાઈટ પણ મને જે છે એ મળી રહ્યો છે. એટલે જ આવા ઇસ્યુને રાઈટ ઇસ્યુ આપણે કહીએ કે જે કંપની એક રિલેટિવલી લોઅર એક્સપેન્ડિચર ઇન્કર્ડ કરીને શું કરી શકે છે, પૈસા ભેગા કરી શકે છે, કે જે એક આઈપીઓમાં એને થોડુંક લાર્જર ખર્ચો ઇન્કર્ડ કરવાનો થાત, એની જગ્યાએ અહીંયા થોડાક ઓછા ભાવથી જે છે એ પૈસા, એટલે ઓછો ખર્ચો કરીને પૈસા જે છે એ ભેગા કરી શકશે. માથાકૂટ એટલી આવે આ રાઈટ ઇસ્યુ ના અંદર કે સે ફોર એક્ઝામ્પલ કંપનીના શેરની ફેર વેલ્યુ ઓર ટ્રેડેડ વેલ્યુ અત્યારે માર્કેટના અંદર જે છે એ 100 રૂપિયા ચાલી રહી છે, બરાબર. તો કંપની જે છે એ રાઈટ ઇસ્યુ નો ભાવ જે છે એ જો 100 રૂપિયા ઓર અબાવ સેટ કરશે તો લાઇકલી છે કે આ ઓપ્શન જે છે એ કેવો થશે, તો કે ઓપ્શન સબસ્ક્રાઇબ નહીં થાય. ધેટ મીન્સ કે એ થોડો થશે તો એ કદાચ લોઅર સબસ્ક્રિપ્શન ઉપર આવશે, ઓર જે છે એ અનસબસ્ક્રાઇબ થવાના ચાન્સીસ વધારે છે. આનું રીઝન શું છે કે કંપની અત્યારે મને ઈ ભાવથી જ પોતાના નવા શેર્સ ઓફર કરી રહી છે જે ભાવ માર્કેટમાં ચાલી રહ્યો છે, તો હું કંપની પાસેથી શું કામ ઈ વસ્તુ લેવા માટે દોડાદોડી કરું જ્યારે માર્કેટમાં ફ્રીલી અવેલેબલ છે ઈ શેર 100 રૂપિયામાં કે 100 રૂપિયાના આસપાસની વેલ્યુ, કે જેમાં કંપનીના ઓપ્શનને ઓફર કરીશ કે એમાં જઈશ તો 15 દિવસ જેવું લાગશે મને મારા ડીમેટમાં એ પૈસા અલાવ શેર્સ આવતા, જ્યારે માર્કેટના સેગમેન્ટમાં એ ઓબ્વિયસલી 3 દિવસની અંદર મારા ડીમેટમાં જમા થઈ જશે. એટલે જ્યારે કંપની રાઈટ ઇસ્યુ લાવે ને ત્યારે ઓબ્વિયસલી એને ઓફર પ્રાઇસ જે છે એ કેવી રાખવી પડે, તો કે એ એવી રાખવી પડે કે જેથી કરીને એક્ઝિસ્ટિંગ ઇન્વેસ્ટર જે છે એ શું થાય, અટ્રેક્ટ થાય, એ અટ્રેક્ટિવ હોવી જોઈએ. અને અટ્રેક્ટિવ એટલે કેવી હોય, તો કે જનરલી એ લેસ ધેન ફેર વેલ્યુ થી ઓફર કરશે, બરાબર. લેસ ધેન ફેર એટલે આજે માનો કે કંપનીનો શેર માર્કેટમાં 100 રૂપિયા થી ટ્રેડ થઈ રહ્યો છે તો ઓબ્વિયસલી કંપની જે છે એ રાઈટ ઓપ્શનમાં 100 રૂપિયા નહીં રાખે, એની જગ્યાએ રાઈટ નો ઓફર પ્રાઇસ જે છે બરાબર એ કેવો રાખશે, તો કે એ રાખશે લેસર ધેન 100.
બરાબર એ લેસર ધેન 100 જે છે એ હશે તો જ એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર શું થાય ટેમ્પ્ટ થાય આ ઓફર ને એક્સેપ્ટ કરવા માંગે આજે કંપની જો સે ફોર એક્ઝામ્પલ 90 રૂપીસ પર શેર ભાવ ઓફર કરી રહ્યું છે તો મને એવું લાગે કે ભાઈ માર્કેટમાં લેવા જઈશ તો 100 રૂપિયામાં શેર મળે છે જ્યારે કંપની આ જ વસ્તુ મને કેટલામાં આપી રહી છે 90 રૂપિયામાં જે છે તે આપી રહી છે તો ઓબ્વિયસલી કંપનીની ઓફર હું એક્સેપ્ટ કરી પણ આવા 90 રૂપિયાના શેર ઓફર કરવાથી માથાકૂટ શું થાય તો કે માથાકૂટ એ થાય કે કંપનીના ઇક્વિટીમાં જે છે એ ડાયલ્યુશન આવે બરાબર એ ડાયલ્યુશન કઈ રીતે આવે તો કે સે ફોર એક્ઝામ્પલ કંપની પાસે અત્યારે 10,000 શેર જેની ફેર વેલ્યુ 100 રૂપિયા છે બરાબર એટલે જો ઓવરઓલ કંપનીનું વેલ્યુએશન કરીએ ને તો એ 10 લાખ રૂપિયાનું થાય કંપની બીજા 10,000 શેર ઓફર કરી રહી છે 80 રૂપિયાના ભાવે બરાબર તો એમાંથી કંપનીને મળે કેટલા તો કે 8 લાખ રૂપિયા બરાબર તો ઓવરઓલ કંપની ની વેલ્યુ જે છે કેટલા રૂપિયાની થઈ જાય 18 લાખની થઈ જાય પણ એની સામે એના નંબર ઓફ શેર્સ જે છે એ 20,000 થઈ જાય બરાબર તો શેરની ફેર વેલ્યુ જે છે કે જે પ્રાયર ટુ રાઇટ ઇસ્યુ 100 રૂપિયાની હતી એ જે છે એ ઘટીને 90 આવી જાય બરાબર આને થિયોરીમાં કહેવાય થિયોરેટિકલ એક્સ રાઇટ પ્રાઇસ રાઇટ ઇસ્યુ આવ્યા પછીની ભાવ એઝ પર થિયરી બરાબર કારણ કે માર્કેટ બહુ માયરાટ પેરામીટર્સ ઉપર ચાલતું હોય એટલે ઓબ્વિયસલી માર્કેટનો ભાવ જે છે એ કન્સિડર ન કરાય થિયરી પ્રમાણે રાઇટ ઇસ્યુ થઈ જાય સબસ્ક્રાઇબ એના પછી કંપનીના શેરનો ભાવ શું હોઈ શકે તો કે એક્ઝિસ્ટિંગ માર્કેટ કેપ લેવાની એક્ઝિસ્ટિંગ માર્કેટ કેપ એટલે એક્ઝિસ્ટિંગ માર્કેટ કેપિટલાઇઝેશન જે અત્યારે 10,000 શેર્સ ની હતી 100 રૂપિયાનો ભાવ હતો તો 10 લાખ રૂપિયા એમાં એડ કરવાનું પ્રોસીડ્સ ફ્રોમ રાઇટ ઇસ્યુ જે 8 લાખ રૂપિયા મળ્યા એટલે કંપનીની ટોટલ વેલ્યુ હવે થઈ ગઈ 18 લાખ રૂપિયાની અને એની સામે ટોટલ નંબર ઓફ શેર્સ જે છે એ કેટલા થયા 20,000 તો થિયોરેટિકલ એક્સ રાઇટ પ્રાઇસ કેટલી આવે 90 રૂપિયાની જે છે એ થાય બરાબર આને પોસિબલ ડાયલ્યુશન ઇન શેર પ્રાઇસ કહેવાય કોઈ પણ રાઇટ શેર સબસ્ક્રાઇબ થાય ને પછી શેરનો ભાવ ઓછો થાય એટલા માટે ઓછો થાય કારણ કે જે પેલા ભાવ ચાલતો હતો એના કરતા રાઇટ ઇસ્યુ જે છે એ એનાથી ઓછા ભાવથી આવી છે એટલે માર્કેટ જે છે એ ભાવને શું કરશે એડજસ્ટ કરશે કારણ કે અલ્ટિમેટલી તો માર્કેટમાં જે ભાવ ચાલે છે એ કંપનીના વેલ્યુના બેસિસ ઉપર ચાલી રહ્યું છે કંપનીની વેલ્યુ જરૂરી નથી કે એક્ઝિસ્ટિંગ વેલ્યુ જ હોય લોકો ફ્યુચરિસ્ટિક પાર્ટને પણ ધ્યાનમાં લઈને કંપનીનું વેલ્યુએશન કરતા હોય તો અત્યારે જે 100 રૂપિયાનો ભાવ ચાલતો હતો એ કંપનીની અસેટના પોસિબલ અર્નિંગ કેપેસિટીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલો ભાવ હતો કે ભાઈ જે કંપનીની વેલ્યુને નક્કી કરતું હતું 10 લાખ રૂપિયા હવે જો કંપની 80 રૂપિયાથી નવા શેર લઈ આવે તો કંપનીની અસેટમાં 8 લાખ રૂપિયાનો વધારો થાય એટલે જે અસેટ પહેલા 10ની હતી એમાં 8 વધ્યા તો 18 લાખ થયા પણ એની સામે નંબર ઓફ શેર્સ 20,000 થઈ ગયા બરાબર તો પર શેર ભાવ 90 રૂપિયાનો જે છે એ થાય બરાબર તો આનો મતલબ શું થયો તો કે આનો મતલબ એ થયો કે કંપની એના એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર્સ ને આઈધર રાઇટ ઇસ્યુ ને સબસ્ક્રાઇબ કરવાના હેતુથી અથવા તો બીકોઝ ઓફ એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર છે એ બેઝિસ થી જે છે રાઇટ ઇસ્યુમાં અમુક બોનસ જે છે અમુક વસ્તુ ફ્રીમાં અમુક પ્રપોર્શન ફ્રીમાં ઓફર કરી રહી છે બરાબર તો જ આવી માથાકૂટ થાય બાકી તો 100 રૂપિયાના ભાવની સામે 100 રૂપિયા જ મળવા જોઈતા પણ 100 ની જગ્યાએ 80 રૂપિયામાં એ રાઇટ ઇસ્યુ આપવામાં આવી રહ્યો છે એનો મતલબ શું છે કે કંપની એના એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર્સ ને કઈક બોનસ જે છે એ ઓફર કરી રહી છે
બધાને બાળકો અહીંયા સુધી ક્લિયર ભાઈ? યસ સર. યસ સર. યસ સર. તો આપણે આગળ વેઇટેડ એવરેજ વાળા પોર્શનમાં સમજ્યા ભાઈ કે જો કંપની કોઈ પણ વસ્તુ બોનસમાં આપે ને તો એની એવરેજ ક્યારથી ચાલુ થવી જોઈએ? તો કે એની એવરેજ ચાલુ થવી જોઈએ ફ્રોમ ધ બિગિનિંગ ઓફ ધ યર, પછી એ બોનસ એલિમેન્ટ ગમે ત્યારે આપવામાં આવેલું હોય. પણ જે કેશ કન્સિડરેશન થી ચાલુ થયું આવે, જે કેશ કન્સિડરેશન થી નવા ઇસ્યુ થયેલું, એની એવરેજ ક્યાંથી ચાલુ થવી જોઈએ? ફ્રોમ ધ ડેટ ઓફ ઇસ્યુ. બરાબર. તો આપણા ઉપર ચેલેન્જ શું આવે? તો કે આપણા ઉપર ચેલેન્જ એ આવે કે કંપની જ્યારે રાઈટ ઇસ્યુ ઓફર કરે છે તો એ રાઈટ ઇસ્યુના અંદર એવા કેટલા શેર્સ કે જે બોનસ તરીકે ઓફર કરવામાં આવ્યા છે અને એવા કેટલા શેર્સ કે જેની સામે કેશ ના રૂપિયા મળ્યા છે. બરાબર. મારે આનું પહેલા સેગ્રેગેશન કરવું પડે કે આમાં બોનસ એલિમેન્ટ કેટલું છે અને કેટલું કેશ કન્સિડરેશન છે. જે બોનસ એલિમેન્ટ છે એની એવરેજ મારે ક્યારથી ચાલુ કરવી પડશે? ફ્રોમ ધ બિગિનિંગ ઓફ ધ યર. પણ જે કેશ એલિમેન્ટ છે એની એવરેજ ક્યારથી ચાલુ થશે? તો કે ફ્રોમ ધ ડેટ ઓફ ઇસ્યુ થી. આપણે તમારા લીથામાં જે ક્વેશ્ચન આપ્યો છે એનો ડેટા લઈને સમજીએ. ને પહેલા હું તમને આ ક્વેશ્ચન સમજાવું છું જે AS20 માં રાઈટ ફેક્ટર ની માથાકૂટ કરવામાં આવી છે ને, એ રાઈટ ફેક્ટર ને આપણે ધ્યાનમાં ન રાખીને એમને કન્સેપ્ચ્યુઅલી જો આ વસ્તુને સમજી તો કઈ રીતે થાય? તો તમે જો આ ક્વેશ્ચન નંબર 4 નો ડેટા રીડ કરો, 1/1/2001 ઇન્દુજા લિમિટેડ પાસે 5 લાખ ઇક્વિટી શેર્સ આઉટસ્ટેન્ડિંગ હતા. 1/3/2001 જે છે ઇન્દુજા એ શું કર્યું ભાઈ? તો કે ઇન્દુજા એ કર્યું 1 શેર ફોર એવરી 5 શેર્સ આઉટસ્ટેન્ડિંગ નો એક રાઈટ ઇસ્યુ લેવા 15 રૂપિયાના ભાવે. ફેર વેલ્યુ 1 ઇક્વિટી શેર ની ઇમિડિયેટલી બિફોર રાઈટ જે છે એ કેટલી હતી? તો કે એ હતી 21 રૂપિયા. નેટ પ્રોફિટ 2000 નો આપ્યો છે 11 લાખ અને 2001 નો 15 લાખ આપ્યો છે. બેઝિક ઇપીએસ 2001 નું ગણવાનું છે અને રીસ્ટેટેડ એપીએસ 2000 નું ગણવાનું. જો અહીંયા આવ્યું રીસ્ટેટેડ, બોનસ વાળા ગઈકાલે ક્વેશ્ચન કર્યા હતા ત્યાંથી તમે રીસ્ટેટેડ ગણતા હતા. બરાબર. જેને તમે એડજસ્ટેડ ઇપીએસ કહેતા હતા એ સેમ વસ્તુ જે છે એ અહીંયા આપણી પાસે આવી છે. બરાબર. તો હવે આનું કેલ્ક્યુલેશન કઈ રીતે થાય, કઈ રીતે તમે આ વસ્તુ જે છે એ કેલ્ક્યુલેટ કરશો? તો ઓબ્વિયસલી તમારે શું કરવાનું થાય? તો કે ઓબ્વિયસલી કંપની પાસે 5 લાખ શેર્સ તો હતા જ. બરાબર. આ રાઈટ ઇસ્યુ નહોતો થયો ત્યારે કંપનીની ફેર વેલ્યુ 21 રૂપિયા ચાલતી. રાઈટ ઓફર કરવામાં આવી રહ્યો છે 15 રૂપિયા. અને રાઈટ ઇસ્યુ છે કેટલા શેર્સ નો? તો કે રાઈટ ઇસ્યુ છે 1 લાખ શેર્સ નો, કારણ કે એવરી 5 શેર્સ એ 1 શેર રાઈટ માં આપવાના છે. અહીંયા સુધી બધાને ક્લિયર ભાઈ? યસ સર. યસ સર. હવે સેફ ફોર એક્ઝામ્પલ બાળકો, અહીંયા મેં કયો ક્વેશ્ચન કર્યો? આમલગમેશન વાળો જે ક્વેશ્ચન હતો એ એક્સ્ટ્રા ક્વેશ્ચન હતો ને ભાઈ? હા સે ફોર એક્ઝામ્પલ એક 1 અથવા તો એક સિંગલ શેર હોલ્ડર છે આ કંપનીનો, જેની પાસે કંપનીના 5.5 લાખ શેર્સ પડ્યા છે. બરાબર. તો એને રાઈટ ઓફર કંપની કરશે?
કેટલા શેર્સ ની ભાઈ 1 લાખ શેર્સ બરાબર આ શેર હોલ્ડર જે છે ભાઈ એ એવું વિચારે છે કે મારે બરાબર એ અત્યારે ડિસાઇડેડ નોટ ટુ સબસ્ક્રાઇબ ધીસ ઓફર અને એ શું કરે છે તો કે એ ઓફર ને રીઅનાઉન્સ કરી નાખે છે બરાબર એ અત્યારે એવું વિચારે છે કે મારે અત્યારે કંપની 15 રૂપિયામાં શેર આપે છે ને બરાબર કારણ કે જો 15 રૂપિયામાં જો શેર આપતો હોય બરાબર તો એને ઓફર વેલ્યુ કેટલા રૂપિયાની થાય ઓફર વેલ્યુ થાય 15 લાખ રૂપિયા બરાબર મારે 15 લાખ રૂપિયા અત્યારે ખર્ચવા નથી બરાબર ભલે કોઈક બીજો આ કંપનીના શેર્સ લઈ લે બરાબર મારે 15 લાખ દેવા નથી હું જ્યારે આ રાઈટ ઇશ્યુ સબસ્ક્રાઇબ થઈ જશે ને ત્યારે ઓપન માર્કેટમાં કારણ કે મને એટલી ખબર છે કે માર્કેટમાં ભાવ જે છે રાઈટ ઇશ્યુ થયા પછી શું થઈ જવાનો છે ઘટી જવાનો તો ઓપન માર્કેટમાંથી હું આ શેર ને જે છે એ ખરીદી બરાબર અત્યારે મારે આને સબસ્ક્રાઇબ કરવું નથી આનો મતલબ શું થયો કે ઈ ભાઈએ તો આ ઓફર લીધી નહીં અને રાઈટ ઇશ્યુ જે છે કોઈક બીજાને એને આપી દીધો બરાબર હવે રાઈટ ઇશ્યુ થઈ ગયા પછી જેને ઓપન માર્કેટમાંથી આ શેર ને ખરીદવો હોય તો થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ ગોતવી પડે કે ભાઈ રાઈટ ઇશ્યુ થઈ ગયા પછીનો ભાવ શું થાય તો કે 5 લાખ શેર્સ એની પાસે હતા ઓલરેડી બરાબર જેની ફેર વેલ્યુ કેટલા રૂપિયાની ચાલતી હતી તો કે 21 રૂપિયાની તો 5 લાખ ગુણ્યા 21 કરું તો 105 લાખ શેર્સ થયા બરાબર મારે કંપનીની રાઈટ ઇશ્યુ થઈ ગયા પછીનો ભાવ ગોતવો છે તો કંપનીની અસેટનો ટોટલ કરવો પડે તો અત્યારે કંપની પાસે 105 લાખ રૂપિયાની તો અસેટ છે જ પ્લસ રાઈટ ઇશ્યુ થવાથી કંપની ની કેશમાં કેટલો વધારો થયો હોય તો કે 15 લાખનો અને એની સામે રાઈટ ઇશ્યુ થઈ ગયા પછી કંપની પાસે શેર્સ કેટલા હોય તો કે 6 લાખ શેર્સ હોય બરાબર તો ઓબ્વિયસલી થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ જે છે બરાબર એ શું થાય તો કે 105 લાખ રૂપિયાની તો એક્ઝિસ્ટિંગ કેપિટલ હતી જ અને પ્લસ બીજા 15 લાખ એમાં એડ થયા અને ડિવાઈડ થાય 6 લાખ શેર્સ તો 20 રૂપિયા આવે ડેટ મીન્સ કે આનો મતલબ શું થયો કે જો આફ્ટર સબસ્ક્રિપ્શન ઓલા સેલ હોલ્ડર ને 1 લાખ શેર્સ જો પરચેસ કરવા હોય માર્કેટમાંથી પરચેસ જો કરવા હોય ફ્રોમ માર્કેટ તો એને કેટલા રૂપિયા દેવા પડે તો કે એને દેવા પડે 20 લાખ રૂપિયા આ જ વસ્તુ કંપની જે છે એને કેટલા રૂપિયામાં ઓફર કરતી હતી 15 લાખ આપીને 1 લાખ શેર્સ લઈ શકતો હતો જે 1 લાખ શેર્સ જો માર્કેટમાં લેવા જાત ને રાઈટ ઇશ્યુ આવ્યા પછી તો એને એના માટે કેટલા દેવા પડત 20 લાખ રૂપિયા આનો મતલબ શું થયો કંપની એના એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર ના બેસિસ ઉપર જે છે બોનસ ઓફર કરી રહી હતી કેટલા રૂપિયાનું બોનસ ઓફર કરી રહી હતી ભાઈ 5 લાખ રૂપિયા બરાબર આ ખાલી ને ખાલી એટલા માટે આ બોનસ મળી રહ્યું હતું બીકોઝ ઓફ ઈ પોતે અત્યારે એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર છે એટલે બાકી એને આવું બોનસ મળત નહીં બરાબર આનો મતલબ શું થયો કે જેટલા રૂપિયા રાઈટ ઓફર વખતે
રાઈટ ઓફર વખતે એને કેટલા રૂપિયા આપવાના થતા હતા? તો કે રાઈટ ઓફર વખતે એને આપવાના થતા હતા 15 લાખ રૂપિયા. બરાબર, આ 15 લાખ રૂપિયામાં એ કેટલા નંબર ઓફ શેર્સ પરચેસ કરી શકે ફ્રોમ માર્કેટ આફ્ટર રાઈટ ઇશ્યુ? તો કે 15 લાખ રૂપિયામાં એ પરચેસ કરી શકે ખાલી 75,000 શેર્સ જ. કારણ કે રાઈટ ઇશ્યુ થયા પછી શેરનો ભાવ 20 રૂપિયા હોય અને જો 15 લાખ રૂપિયા એની પાસે હોય તો 15 લાખમાં એને મળી શકે ખાલી 75,000 શેર્સ. 20 થી જો એને આપણે ડિવાઈડ કરીએ તો બરાબર છે બાળકો? યસ સર. જે 15 લાખ રૂપિયામાં એ અત્યારે રાઈટ વખતે રાઈટ ઇશ્યુ વખતે એ કેટલા શેર સબસ્ક્રાઇબ કરી શકે છે? 1 લાખ શેર્સ. આનો મતલબ શું છે કે એને બોનસ શેર્સ અત્યારે કેટલા મળી રહ્યા છે? તો કે 1 લાખ શેર્સ મળી રહ્યા છે 75,000 શેર્સ ના ભાવમાં. એટલે 25,000 શેર્સ એને કેવા મળી રહ્યા છે? ટોટલી ફ્રી ઓફ કોસ્ટ. જેની એવરેજ ક્યારથી ચાલુ થવી જોઈએ? તો કે જેની એવરેજ ચાલુ થવી જોઈએ ફ્રોમ ધ બિગિનિંગ ઓફ ધ યર થી. જ્યારે બાકીના જે કેશ એલિમેન્ટ વાળા શેર્સ આવે એ કેટલા આવે? તો એ આવે 75,000 શેર્સ. જેની એવરેજ ક્યારથી ચાલુ થવી જોઈએ? તો કે એવરેજ સ્ટાર્ટ્સ ફ્રોમ ધ ડેટ ઓફ ઇશ્યુ. બરાબર, આ રીતે આ 1 લાખ શેર્સ જે મેં રાઈટના ઓફર કર્યા છે, જે આપણા એક્ઝામ્પલ પ્રમાણે જોઈએ તો 1 માર્ચ 2001 ના દિવસે આપ્યા છે. તો આ 1 માર્ચ 2001 જે ઓફર કરેલા શેર્સ જે છે એમાંથી 25,000 શેર ની એવરેજ હું ક્યારથી ચાલુ કરીશ? ફ્રોમ ધ બિગિનિંગ ઓફ ધ પિરિયડ થી. બરાબર, જ્યારે બાકીના 75,000 ની એવરેજ ક્યારથી ચાલુ થશે? ફ્રોમ ધ ડેટ ઓફ ઇશ્યુ, જે છે 1 માર્ચ 2001. અને તમે આ રીતે પણ બોનસ એલિમેન્ટ ગણી શકતા હતા કે આ 5 લાખ રૂપિયા આવ્યા છે તમારા પ્રમાણે, તો એને થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ થી ડિવાઇડ કરો તો 25,000 શેર થાય. તો 1 લાખના રાઈટ ઇશ્યુમાં 25,000 શેર્સ બોનસ છે. બાકીના 75,000 શેર્સ માટે તમે શું આપી રહ્યા છો? કેશ આપી રહ્યા છો. આ બધાને ક્લિયર થયું બાળકો? હા સર. યસ સર. યસ. પણ મને ઇન્સ્ટિટ્યુટે શું કીધું? કે મને ઇન્સ્ટિટ્યુટે એવું કીધું કે મારે જો રાઈટ ઇશ્યુ નો ક્વેશ્ચન હોય ને તો પેલા તો મારે રાઈટ ઇશ્યુ કેટલું એ ગોતવા. તો 5 લાખ શેર્સ ને સામે ઓબ્વિયસલી 1 5 શેર ની સામે 1 શેર્સ રાઈટ ઇશ્યુ તરીકે આપી રહ્યા છે. તો રાઈટ ઇશ્યુ કેટલા નો હશે ભાઈ? તો કે 1 લાખ શેર્સ નો. બરાબર, હવે ઓબ્વિયસલી મારે બીજું શું કરવાનું? તો હવે સેકન્ડ સ્ટેપ આવશે, થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ જે છે એ ગોતવાની. થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ એટલે શું? તો કે એક્ઝિસ્ટિંગ માર્કેટ કેપ લેવાની પ્લસ એમાં એડ કરવાનું પ્રોસીડ્સ ફ્રોમ રાઈટ ઇશ્યુ અને એને ડિવાઈડ કરવાનું સેનાથી ભાઈ? તો કે એને ડિવાઈડ કરવાનું ટોટલ નંબર ઓફ શેર્સ થી. ઇન્ક્લુડિંગ
राइट इश्यू। तो जो हवे हूँ थियोरेटिकल एक्स राइट प्राइस गुतवानी बात करूं तो एक्जिस्टिंग मार्केट कैप એટલે શું તો કે 500,000 શેર્સ મારી પાસે એક્ઝિસ્ટિંગ માં છે જેની ફેર વેલ્યુ ચાલી રહી છે 21 રૂપિયાની બરાબર જ્યારે પ્રોસીડ્સ ફ્રોમ રાઈટ ઇશ્યુ એટલે શું તો કે 100,000 શેર્સ હું રાઈટ માં ઓફર કરવાનો છું જે 15 રૂપિયા થી આપવાનો છું અને એને ડિવાઈડ કરવું પડે સેનાથી તો કે 500,000 શેર્સ તો મારી પાસે હતા જ અને પ્લસ બીજા 100,000 શેર્સ તો થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ એટલે શું થાય તો કે 500,000 ગુણ્યા 21 કરું એટલે 105,000 રૂપિયા થયા બરાબર અને બીજા થયા 15,00,000 રૂપિયા એને ડિવાઈડ કરવાના આવે 600,000 શેર્સ થી तो थियोरेटिकल एक्स राइट प्राइस पर शेयर जे छे कितनी आवे तो के 20 रुपया पर शेयर था बराबर छे बाळको आ वस्तु जे हुं बोल्यो ई यस सर પોસ્ટ શેર ની જે ફેર વેલ્યુ છે ને રાઈટ ઇસ્યુ થયા એ પેલા જે ફેર વેલ્યુ હતી ને રાઈટ ઇસ્યુ થઈ ગયા પછી ની જે ફેર વેલ્યુ છે એ બે ના રેશિયો ને રાઈટ ફેક્ટર કહીશું એટલે મને ક્વેશ્ચન માં ફેર વેલ્યુ ઇમિડિયેટલી પ્રાયર ટુ રાઈટ ઇશ્યુ જે છે એ આઈપી જશે એને ડિવાઈડ કરવાનું જે મેં ગોઈતી છે ને થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ થી બરાબર તો રાઈટ ફેક્ટર જે છે થિયોરેટિકલ ફેર વેલ્યુ ઇમિડિયેટલી પ્રાયર ટુ રાઈટ ઇશ્યુ 21 આઈપી છે ને મેં 20 મેં ગોઈતી તો રાઈટ ફેક્ટર મને કેટલું મળશે 1.05 છે બરાબર આનો મતલબ શું થયો કે એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર્સ ને પાસે જો 1 શેર હોય ને તો 1 શેર ઇક્વિવેલન્ટ ટુ કેટલો છે તો કે 1.05 જેટલો છે એટલે 1 ની ઉપર જેટલું પણ છે ને એ બોનસ એલિમેન્ટ 0.05 એને બોનસ તરીકે મળવું જોઈએ આનો મતલબ શું થયો કે જે મેં રાઈટ ઇશ્યુ કર્યું છે એમાં બોનસ એલિમેન્ટ કેટલું જો મારે ગોતવું હોય બરાબર બોનસ એલિમેન્ટ ઇન રાઈટ ઇશ્યુ તો શું કરવાનું તો કે તો મારે એક્ઝિસ્ટિંગ શેર્સ લેવાના 5,00,000 શેર્સ મારી પાસે છે એને મલ્ટીપ્લાય કરવાનું મારા રાઈટ ફેક્ટર થી અને એમાંથી એક્ઝિસ્ટિંગ શેર્સ પાછા ઓછા કરી ના એટલે એક્ઝિસ્ટિંગ શેર્સ નો ડિફરન્સ તમે જો લઈને કરશો તો તમને મળશે 25,000 શેર્સ 5,00,000 ઇન્ટુ 1.05 કરો એટલે 5,25,000 થયા જેમાંથી 5,00,000 લેસ કરો એટલે 25,000 શેર્સ તમને બોનસ મળે તો કેશ એલિમેન્ટ કેટલું હોય એમાં તો કે કેશ એલિમેન્ટ હોય રાઈટ ઇશ્યુ કર્યો છે કેટલો તો કે 1,00,000 શેર્સ નો જેમાં બોનસ એલિમેન્ટ કેટલું છે તો કે 25,000 શેર્સ નો તો 75,000 શેર્સ મારું શું હોય કેશ એલિમેન્ટ તો હવે જ્યારે હું વેઇટેડ એવરેજ નંબર ઓફ ઇક્વિટી શેર્સ આઉટસ્ટેન્ડિંગ ડ્યુરિંગ ધ યર ફાઇન્ડ આઉટ કરતો હો
तो मारू यर चालू थसे कई तारीखे भाई 1/1/2001 ने भाई हां सर ओपनिंग बैलेंस मारी पासे छे 5 लाख शेयर्स नी एने इनटू 12 थाय ने डिवाइडेड बाय 12 थाय तो ई कितला आवे तो ई आवे 5 लाख ना 5 लाख शेयर्स बराबर पछी राइट इश्यू कर्यो मे 1/3/2001 બરાબર તો આ રાઈટ ઇશ્યુમાં હવે મારે શું કરવાનું ભાઈ તો કે હવે મારે એ રાઈટ ઇશ્યુમાં જોવાનું કે મારું બોનસ એલિમેન્ટ કેટલું છે તો કે બોનસ એલિમેન્ટ રાઈટ ઇશ્યુમાં મેં ગોઈતું છે 25,000 શેર્સ જેની એવરેજ ક્યારથી ચાલુ થાય તો કે બિગિનિંગ ઓફ ધ રિપોર્ટિંગ પીરિયડ થી તો ઈ 25,000 ના 25,000 જ આવે બરાબર પણ એની સામે કેશ એલિમેન્ટ કેટલું તો કે કેશ એલિમેન્ટ જે છે એ છે 75,000 શેર્સ જેની એવરેજ ક્યારથી ચાલુ થાય તો કે ડેટ ઓફ ઇશ્યુ થી તો એના 10 મહિનાની એવરેજ થાય જે આઈ થિંક આવે કેટલા 57,500 નહીં 5,87,500 બરાબર છે બાળકો તો રાઈટ ઇશ્યુ જો હોય તો સૌથી પહેલા તો શું કરવું પડે તમારે તો કે સૌથી પહેલા તો તમારે રાઈટ ઇશ્યુ કેટલો એ ફાઇન્ડ આઉટ કરવું પડે જે 1 લાખ શેર્સ નો છે બરાબર એના ઉપરથી તમારે હવે થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ ગોતવી પડશે થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ કઈ રીતે મળે એક્ઝિસ્ટિંગ માર્કેટ કેપ પ્લસ પ્રોસીડ્સ ફ્રોમ રાઈટ ઇશ્યુ ડિવાઇડેડ બાય ટોટલ નંબર ઓફ શેર્સ એટલે થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ ગોતશો તો ઓબ્વિયસલી તમને અહીંયા જોવા મળશે કેટલા રૂપિયા ભાઈ કેટલા 20 રૂપીસ નો યુઝ કરવાનો રાઈટ ફેક્ટર ગોતવા માટે તો રાઈટ ઇશ્યુ પહેલાની પ્રાઇસ લેવાની ડિવાઇડ કરવાનું થિયોરેટિકલ એક્સ રાઈટ પ્રાઇસ થી એટલે 1.05 રાઈટ ફેક્ટર આવ્યું રાઈટ ફેક્ટર નો યુઝ કરીશું જે રાઈટ ઇશ્યુ કર્યા છે 1 લાખ શેર્સ એમાં બોનસ એલિમેન્ટ ગોતવા માટે તો બોનસ એલિમેન્ટ કઈ રીતે મળશે તો કે એક્ઝિસ્ટિંગ શેર્સ લેવાના એને ઇન્ટુ રાઈટ ઇશ્યુ કરવાનું માઇનસ એક્ઝિસ્ટિંગ શેર્સ કરવાના તો 25,000 શેર્સ મારા બોનસ થાય 1 લાખ માંથી જો 25 બોનસ હોય તો બાકીના 75 જે છે કેશ એલિમેન્ટ તરીકે આવે હવે હું જે રીતે કરતો તો વેઇટેડ એવરેજ ઓફ નંબર ઓફ ઇક્વિટી શેર્સ આઉટસ્ટેન્ડિંગ એ થશે પહેલી તારીખે ઓપનિંગ બેલેન્સ 5 લાખ જેના પર આખા વર્ષની એવરેજ થાય રાઈટ ઇશ્યુ 1 માર્ચે કર્યું જેમાં બોનસ એલિમેન્ટ જે છે એ 25,000 શેરનું છે બરાબર તો 25,000 શેર્સ ઉપર આખા વર્ષની એવરેજ અને બાકીના 75,000 શેર્સ ઉપર જે દિવસે ઇશ્યુ કર્યું છે એ દિવસથી એવરેજ ચાલુ થાય તો વેઇટેડ એવરેજ નંબર ઓફ શેર્સ આઉટસ્ટેન્ડિંગ ડ્યુરિંગ ધ યર કેટલા આવે 587,500 ના અને આના ઉપરથી હવે જો હું બેઝિક ઈપીએસ ફોર 2001 ગણવા માંગતો હો તો મારું બેઝિક ઈપીએસ નું ઇક્વેશન શું થાય તો કે અર્નિંગ અવેલેબલ ટુ ઇક્વિટી શેર હોલ્ડર્સ ડિવાઇડેડ બાય વેઇટેડ એવરેજ નંબર ઓફ શેર્સ આઉટસ્ટેન્ડિંગ ડ્યુરિંગ ધ યર એટલે બેઝિક ઈપીએસ આવે મને 2001 નું અર્નિંગ આપ્યું છે કેટલું છે બસ 15 લાખ તો 15 લાખ ડિવાઇડેડ બાય 5 લાખ
87,500 shares. Sudhai. 2.55. 55 per share. Baraj. અને એ જ રીતે બીકોઝ ઓફ આમાં બોનસ એલિમેન્ટ હતું અને બોનસ એલિમેન્ટ હતું એટલે મારે શું કરવું પડે તો કે મારે મારા ઈપીએસ ને 2000 નો જે ઈપીએસ છે એને મારે શું કરવો પડે એડજસ્ટ કરવો પડે અથવા તો રીસ્ટેટેડ કરવો પડે તો એની સાથે જે કમ્પેરિઝનમાં જે યર આપવાનો છું જે છે યર 2000 નું બરાબર તો એનો એડજસ્ટેડ ઈપીએસ શું થાય તો કે અર્નિંગ 2000 નું કેટલું છે 11 લેખ્સ અને આપણે ટોટલ નંબર ઓફ શેર્સ ઇન્ક્લુડિંગ બોનસ આપણે કીધું છે તો બોનસ એલિમેન્ટ જેટલું પણ હોય ને આ રાઇટમાં ઈ એડ થઈ જાય એટલે તમારે શું કરવાનું તો કે તમારે એક્ઝિસ્ટિંગ નંબર ઓફ શેર્સ લઈ લેવાના અને એને ઇન્ટુ રાઇટ ફેક્ટર કરી નાખવાનું એટલે આપોઆપ બોનસ આવી ગયું એના બરાબર એટલે 5,25,000 થી ડિવાઈડ થાય 11 લાખ શેર્સ એટલે કેટલા આવે 2.1 તમારે શું કરવાનું ભાઈ તો કે સિમ્પલી મારે ખાલી જે નંબર ઓફ શેર્સ છે એને રાઇટ ફેક્ટર કરી નાખવાનું બધાને બાળકો કઈ વાંધો નહીં ક્વેશ્ચન નંબર 4 ક્યાં લખો છો આ રાખું કે નીચે લાવો જી રાખો કે રાખો એટલે મેં રાખ્યું છે હા કઈ વાંધો નહીં પછી ધીરે ધીરે લાવો હવે ભાઈ યસ સર હા સર
थैंक यू। एक मिनट। एक मिनट हो बालको। हाँ डियर। અને ભાઈ રોજ ટોર્ચર એટલે એક્સ્ટ્રીમ લેવલ નું ઓલો મન હા બરાબર મારે એવું થયું મારા બે મેનેજર ને કોરોના હતો હા મેં તો ના ના એમાં તો ગઈકાલે શું થયું કઈ મનોજ ના મને કઈ ડીઆરએમ ના આવે કે ડીએમ ના આવે કે ડીએમ સાહેબ ગયો તેલ પીવા તારો પણ એના કરતા શું થયું કે ગઈકાલે સવારે એ 9 વાગે એ ફોન કર્યો બરાબર અને 9 વાગે ફોન કરીને મને કે ગુડ મોર્નિંગ સાહેબ આમ તેમ આખું એ બરાબર આખું એટલે મેં તું આ તમે મેં તું ગઈકાલે કર્યો તો આજે કર્યો પરમ દિવસે કર્યો તો બરાબર એટલે પછી હા ઈ ખબર મને મને તો હજી મનોજ કુમાર અને ડીઆરએમ જ છે ખાલી પણ 9 વાગે ફોન કર્યો ત્યારે મેં હજી કીધું મધુ ભાઈ હજી ઓફિસે ન ખુલ્યું કાલે મેં તું હજી હું મીઠાપુર થી ઉપલેટા ગયો અને ઉપલેટા થી મેં રાજકોટ આવ્યો મધુ અને પાછું ઈ મેં બે દી પરમ દી ને મેં કીધું તું કે એક તો બે અલગ અલગ રિજિયન આપ્યા છે તમે બરાબર એક જ રિજિયન હોય તો બરાબર છે આપણે તો મારે તો બે બાજુ રિપોર્ટિંગ કરવાનું આવે તમે એમ કહો કે જામનગર વાળો તેલ પીવા ગયો ને અમારું કરી દો તો એમ નો થાય ને આખું એટલે હજી આ વાત પૂરી થઈને ત્યાં 10:30 હું લેક્ચર માં હતો બોલ ત્યારે એનો ફોન આવ્યો પાછો એટલે ભાઈ ત્યારે તો મારો પિતો ગયો એટલે તોય મેં થોડુંક એને સાર્કેસ્ટિક ભાષામાં કીધું મેં કીધું કે હવેથી મેં તું છે ને તમે મેં કીધું ફોન નહીં કરો તો હું રોજ સવારે ફોન કર્યા કે હું ટેવાઈ ગયો છું તમારા આખો આવી રીતે ફોન તો ઈ હા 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 કરીને મારો બેટો આવી ગયો કે બરાબર ડીએમ સાહેબ કે છે એ ખબર હોય કે આપું આપું એમ કરે એટલે મેં તો ભાઈ ડીઆરએમ ને ઈ જ કીધું પછી સાંજે મારા એ કોપ નો ભોગ ભાઈ નો હરખો એવો યાર સાંજે એવું થયું પછી તો એ ફોન નો કર્યો બરાબર સાંજે પછી મારો બેટો મને 5:30 એ મને ફોન કર્યો પાછો બરાબર ત્યારે મેં કીધું એ કે મને એ કે તમે કે સર્ટિફિકેટ એ કે અપલોડ કરે બાકી બધું કે ભલે પછી થાય કે સર્ટિફિકેટ ઓકે હોય તો એ કે સર્ટિફિકેટ અપલોડ કરી એટલે મેં સર્ટિફિકેટ માટે મેં તું ભાઈ છે ને ઇન્ટરનેટ જેવી વસ્તુ આવે બરાબર જે નથી બીઓબી એ પોતે હજી સુધી એના બધા વાયરો નાખ્યા બધા આખું એ હા મને આજ આ સેમ વસ્તુ કે સાહેબ મેં કીધું ને મેં કીધું લોંગ ટર્મ ભાઈ મેં કીધું હજી 3 તો એનપીએ એકાઉન્ટ છે એને મેં કીધું તમારો મેનેજર જે છે ને એ મેં કીધું ખાટલે પડ્યો છે ને એ એનપીએ કરવા કે નહીં એ કરવા દેતો નથી એનપીએ એ ના ના હું રિવ્યુ કરું ફલાણું કરું ઢીકણું કાંઈક ઓલા કાલે ધાર્મીએ તને કીધું ને ઓલા 2-3 શોર્ટ રિવ્યુ વાળા જે હતા આખું તો એ મેં કીધું એનપીએ કરવા દેતો નથી આખું તો કે એ બધું કે અમે ગોઠવી લેશું એટલે પછી તું વિચાર કે 5:30 હું એના કહું છું એટલે મને કે સર્ટિફિકેટ કે કરી બધું તો સર્ટિફિકેટ બધું ટ્રાય કરીએ છીએ બધું અપલોડ કે અમે અહીંથી કરી દેશું કે તમે કે ખાલી સાઇન કે કરી દો આખું એટલે મેં તો મેં ઓફિસમાં ઇન્સ્ટ્રક્શન આપી દીધા છે 5:30 પછી 6:30 થયા ને ત્યારે પાછળનો મનોજ નો ફોન આવ્યો મને કે સાહેબ કે આમ તો કે તમને કે ખ્યાલ જ હશે કે હવે લોકડાઉન કે ઓલું થઈ રહ્યું છે આખું અને કે અમારે કે ઘરે જવું હોય ને કે આખું એટલે કે આખું એટલે પછી મારો તો પિતો
સાતમા આસપાસ ગયો હતો એટલે મેં કીધું તમને મેં કીધું ખબર હશે એક ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓફ ઇન્ડિયા જેનો મેં કીધું મેમ્બર છું ને એ લોકો એવું કીધું કે સર્ટિફિકેટ સાઇન કરતા પહેલા છે ને તમારે યુડિન જનરેટ કરવો પડે. હવે મેં કીધું યુડિન નામનો કોઈ સોફ્ટવેર તમને ખબર છે? મેં કીધું એવું કઈ છે આખું કે યુડિન જનરેટ થાય કે એવું કઈ? તો કે ના ના બધું એ મારે કરો. એ મેં કીધું બીઓબી નો બાપુજી આવે ને તો એને ન ખબર હતું યુડિન કેમ થાય આખું. મેં કીધું હવે જ્યાં સુધી યુડિન જનરેટ ન થાય ત્યાં સુધી હું સર્ટિફિકેટ સાઇન ન કરું. પછી તું એની હાઈટ તો જો પેલું પીડીએફ સાઈનર છે ને ચાલતું નતું તો એ લોકો પોતે પીડીએફ સાઈનર બનાવ્યું કઈક આખું બરાબર. તો કે અમે કે તમને કે નવી લિંક કે મોકલીએ કે પાછું ઓલું કર્યું છે કે તું જે દિવસે ઓલું કર અપલોડ કરી એ દિવસે ઓલું સાઈન થઈ જવું છું નહીં તો પાછું ઇનવેલિડ થાય છે ને વળી પાછું નવે સરદી કરવું. એટલે કેટલી જાતનો લોચા છે આવી વસ્તુ. એને કે અમેરિકામાં હો ને ભાઈ જયારે ટેકનોલોજી એડવાન્સ લેવલે પહોંચ્યું ને ત્યાં આવી બધી માથાકૂટ આપણે એક તો એક વાયર આવતો હોય બે વાયર આવતા હોય ત્યાં આવી બધી માથાકૂટો કરો કે હવે અમે ડિજિટલી આમ કરશું તેમ કરશું ને આખો. એટલે અત્યારે સવારે પાછો ફોન આવ્યો હતો આપણે તો અત્યારે આપણી રીતે જ હોય તો એને કીધું જ છે ભાઈ આ કોરોના કાળમાં કઈ હોય જ નહીં આખું ભાઈ. હવે ઓલો મીઠાપુર વાળો જામ્યો છે મારે તો ઈ કે સાહેબ કઈક કરો આખું. હા એમાં સાચી વાત છે. અત્યારે હવે સર્ટિફિકેટ આપીએ છીએ જો સાઈન કરીને સર્ટિફિકેટ દઈ દઈ ક્યારનો પાછળ પડ્યો સર બાકીનું એટલે ફેર તો થશે. હા એના અંદર એક ખાલી ઓલા ને ધાર્મી ને કેરી હતી ઉભો રહ્યો કર્યો જ છે તો એમાં વર્ડ ની એ છે ને એક્સેલ નું એ છે એક જ મિનિટ ધાર્મી ને આપ. હેલો બાળકો થઈ ગયું ને બધાને? સોરી બાળકો આ બેંક ની માથાકૂટ ચાલી રહી છે આખી. નહીં તો હજી એક ક્વેશ્ચન કરવાનો હતો હવે સાંજે મળશું ત્યારે લગાવશું બરાબર આના પછી ક્વેશ્ચન. આ બધાને સમજાઈ ગયું છે ભાઈ? હા સર. યસ સર. ઓકે તો સાંજે આના ક્વેશ્ચન્સ આગળ કર આવજો બધા. બાય બાય આવજો આવજો.